મહેસાણાની દૂધસાગર ડેરીનું બટર ચોરાયું છે. ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન મોગજી દેસાઈના ગંભીર આક્ષેપ છે. સજાનંદ કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યું હતું બટર. સ્ટોરેજમાં કરોડો રૂપિયાના બટરનો જથ્થો રાખવામાં આવે છે. 15 બોક્સ બટર ચોરી થઈ ગયું હોવાની ફરિયાદ છે, જ્યારે કે વાસ્તવમાં કરોડોનું બટર ચોરાયું હોવાનો આરોપ થયો છે. તો 15 પેકેટ નહીં પરંતુ કરોડોનું બટર ચોરાયાનો આરોપ લાગી રહ્યો છે. એ બટરનો જે કોલ્ડ સ્ટોરેજ હતો એ બાલવા નજીક ટવકા હોટલની બાજુમાં એક અશોકભાઈ ચાલુ ચેરમેનના એક અંગત સંબંધીના ટેકેદારના લઈ અને ત્યાં એમને એ ભાડાથી રાખેલો કરોડો રૂપિયાની હજારો પેકેટ ચોરાયેલીની અમારા પાસે ગુપ્ત માહિતી આવી છે બટર ચોરીનો. સતો એમને ખાલી ને ખાલી એક કર્મચારીને છૂટવામાં એક કર્મચારી ઉપર આખો વિષય ઢોળી દઈ અને બલ્ક જે કોલ્ડ સ્ટોરેજવાળો છે એને બચાવવા માટેનો પ્રયત્ન જે કર્યો છે એમાં મને એવું લાગે છે કે જો સાચી તપાસ થાય તો સત્ય અને દૂધનું દૂધને પોણીનું પોણી થઈ જાય. જાણે માલિકને પૂછવામાં આવે છે ત્યાં એવું કહેવામાં આવે છે કે ભાઈ આ તો અમારો એક કર્મચારી રાખેલો હતો વર્ષોથી, એ રહ્યો આ સંભાળતો હતો, અમે એ આટલા દાડોથી ગેરહાજર છે અને પછી એવું આક્ષેપ કરી દીધી છે કે 15 પેકેજ જ ચોરવાનો છે. 15 પેકેટ નહીં ચોરવાનો, ચોરી કરવા આવે 15 પેકેટ લઈ જાય, જેના પાસે ચાવી હોય સત્તા હોય ચોરી કરે તો એ 15 પેકેટ નહીં કરે. હજારોનો પેકેટની ચોરી થયેલી છે. -18 ડિગ્રી તાપમાન છે એટલે અંદર જઈને કોઈ હજી સુધી ચેક કરી શક્યું નહીં કે આ બટરની ચોરી મોટા પાયા ઉપર થયેલી છે અને એમાં કોલ્ડ સ્ટોરેજ ઉપરના માલિક ઉપર હજી સુધી ડેરીના સંચાલકોએ ફરિયાદ નથી કરી એટલે એમાં પણ એમની મિલીભગત હોય એવું અમને શંકા ઉપસ્થિત થાય છે. પાણી અંગે રાજકોટ આત્મનિર્ભર